આવી સભાઓ કરી કે આપણા યુવાનો જેલમાં ગયા અને છોડાવવા માટેની મીટિંગો કરી કોઈ જ ફાયદો નથી. હું જે કહીશ એ કડવું કહીશ, કેમ કે હું ગોળ ગોળ તમારા બધાના વોટ લેવા માટે તો આવ્યો નથી. અહીંયા જેટલા બી આવ્યા હશે ગોળ ગોળ વાતો કરીને જતા રહ્યા હશે અને સીટ સપાટા કરી જતા રહ્યા હશે. હું ત્રણ ચાર વસ્તુ કહેવા માટે જ અહીંયા આવ્યો છું કે જેટલી પણ તમારા બધા સાથે અત્યાચાર થાય છે, તમારા બધા ઉપર લાઠીચાર્જો થાય છે, એની પાછળનું એક જ કારણ છે કે તમે લોકો સમય આવતો બધું ભૂલી જાઓ છો. એક મહિનો યાદ રહેશે, બે મહિનો યાદ રહેશે. આપણા બાણુ ભાઈઓ કે ત્યાંનો જે જેલમાં છે કદાચ છૂટી જશે પછી પાછા ભૂલી જશું, અથવા સરકાર અલ્ટ્રાટેક સિમેન્ટની કંપની કદાચ બે ચાર મહિના છ મહિના આઠ મહિના કામ નહીં કરે એટલે પાછા બધું ભૂલી જશું અને પાછું ફરીથી કામ કરશે તો પાછા હલ્લો કરવા જશું, ફરીથી લાઠીચાર્જ થશે, ફરીથી આપણે બધા જેલમાં જશું. છઠ્ઠીના ધાવણ યાદ એમ નથી આવતા કોઈને પણ. તમે એની સામે ગમે એટલી સભાઓ કરી નાખો, ગમે એટલા બડાપા બોલી નાખો, ગમે એટલી સંખ્યા ભેગી કરી નાખો, છઠ્ઠીના ધાવણ તો ચૂકી તમે વોટિંગ આપો ત્યારે યાદ આવે. અને એટલા માટે જ આપણે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે કનકસિંહના ગામની અંદર અમે સભા કરી ત્યાં પણ લાઠીચાર્જ થયો હતો, કે પછી બંધારા ડેમની વાત આવી ત્યારે પણ નાના મોટા ઇસ્યુ થયા હતા. આજે ફરીથી આ ગામની અંદર અલ્ટ્રાટેક સિમેન્ટની વિરુદ્ધમાં આંદોલન કરે તો ફરીથી ત્યાં લાઠીચાર્જ થાય. બે દિવસ વધે ટીવી ની અંદર ટકાટક ચાલ્યું, તમને ટકાટક મજા પણ આવી કે આપણું ટીવીમાં આવેલું, આપણા બાણું જણા જેલમાં જતા રહ્યા. એક પ્રેગ્નન્ટ મહિલાને બિચારીને માર પણ મારવામાં આવ્યો, જેને વાગ્યું તેને દવાખાને લઈ જવાની જગ્યાએ પોલીસ સ્ટેશને લઈ ગયા. બસ બે દિવસ આપણને મજા આવી, બે ત્રણ દિવસ અહીંયા બધા નેતાઓ હોય નાટા મારીને જતા રહે એટલે મજા આવે, અને જે આંદોલનની આગેવાની કરતા હતા બે ચાર નેતા એને વધુ મળે એટલે એને મજા આવે. તમે બધા ઘરે જતા રહેશો એટલે બધું જ ખેલ પૂરો. અલ્ટ્રાટેક સિમેન્ટ વાળો ભૂલી જશે કે આંદોલન ચાલતું હતું કે નતું ચાલતું. બધી વાત તમારી લડાઈ તમે તમારા જે અધિકાર માટે લડો છો એના માટે પહેલા તો એક થવું પડે ને એ લડાઈ ક્યાં સુધી ચાલશે એના માટે સક્ષમ બનવું પડે. આજે આ બાર ગામનો પ્રશ્ન છે, એની પહેલા ફલાણા ગામનો પ્રશ્ન હતો, એની પહેલા ઊંચા કોટડા અને ઓલા બંધારા ડેમ વાળાનો પ્રશ્ન હતો. જયારે જોવું તો તળાજા મહુવામાં પ્રશ્ન જ પ્રશ્નો જ હોય છે, સોલ્યુશન ક્યારેય આવતું નથી. અમે એટલા માટે ખાલી મળવા માટે આવ્યા છે. અમે ભરતસિંહભાઈ અને પ્રતાપભાઈ જોડે વાત કરતો હતો, તમને કોઈ જ મોટી મોટી વાતો કરવા નથી, તમે કહેશો એમ કરશું, તમે કહેશો એટલે આવી જશું. એટલું કહેવા માટે આવ્યા છીએ જાગૃત થાવ. જ્યાં સુધી જાગૃત નહીં થાવ, જ્યાં સુધી જાગૃત નહીં થાવ ત્યાં સુધી તમારું ક્યારેય હિત થવાનું જ નથી. જ્યાં સુધી તમે સત્ય માટે બોલશો નહીં ત્યાં સુધી તમારું હિત ક્યારેય થવાનું નથી. એક નાના ફાયદા માટે ત્યારે આપણે ખુશ થઈ જઈએ અને પછી પસ્તાવાનો વારો આવે ત્યારે હિત થાય નહીં. સરકાર સામે સત્યના વાત કરવી પડશે. તમારી જમીનો એ લોકો લઈ લે છે તો એ સમયે બોલવું પડશે. આજે તમારી જોડે અસંખ્ય કરારો કરી લીધા, અસંખ્ય કાગળિયાઓ કરી લીધા, રાજ્ય જે અલ્ટ્રાટેક સિમેન્ટ વાળા અહીંયા ખોદવાનું ચાલુ કરે એટલે આપણે આંદોલન કરીએ. આ તો પેલા જેવું થયું કે ગામના એક કુવામાં એક ભાઈ ડૂબતી હતી, ડૂબી ગઈ પછી કે હારી હારી નાખ્યો તો હારું હતું, એવું નહીં ચાલે. પહેલેથી જાગૃત થવું પડશે. હું ખાલી એટલું કહેવા માટે આવ્યો છું, જ્યારે કહેશો ત્યારે અહીંયા નેતાઓ બહુ સારું સારું બોલે, આપણે નેતા છીએ નહીં એટલે આપણને સારું સારું બોલતા આવડે નહીં, અને જે નેતા બોલે ને એમાં જેને મજા આવે તાલીઓ પાડે. તાલીઓ તો 1947 થી પાડીએ, આજ 2018-19 આવા મહિને તાલીઓ પાડવાથી કઈ થવાનું નથી. અને અહીંયા જેટલા યુવાનો છે, નવાઈની વાત છે કે યુવાનો વધારે છે, યુવાનોએ જાગૃત થવું પડશે. એક નાની નાની લડાઈની શરૂઆત ખાલી એક ગામની અંદરથી પૂરી નહીં થાય. આવડો મોટો આ બાર ગામનો પ્રશ્ન છે, અલ્ટ્રાટેક સિમેન્ટ સામેનો પ્રશ્ન છે. તમે વિચારો એક બેન ત્રણ મીડિયા છે અહીંયા, તમારી વાતો કોઈ નહીં જોતું, બધા આવે બધા બસ આ બાર ગામનો પ્રશ્ન છે. અને બે પાંચ નેતાઓ બધા સુરતથી મનુભાઈ આવે તો કદાચ થોડીક મનુભાઈ સુરતમાં વાત કરે, બાકી આ બાર ગામનો પ્રશ્ન 24માં ગામમાં નથી કાકા. 90 જણા જેલમાં ગયા એટલે કોઈને દુખે નહીં 90 જણા જેલમાં ગયા કે નથી ગયા. આપણે જાતે સમજવું પડશે, જાતે સ્વીકારવું પડશે. આ લડાઈને મોટી બનાવવા માટે યુવાનો વડીલો બધાએ સાથ આપવો પડે.
ગામોમાં કામ કરવું પડે. છેલ્લા કેટલાય સમયથી પ્રશ્ન થાય છે, કોઈ દિવસ 1,00,000 ખેડૂતો ભેગા થયા? 1,00,000 ખેડૂતો ભેગા થઈને તમે તમારો અવાજ બતાવ્યો? અને છેલ્લા 2-2 વર્ષથી કનકસી આ ગામોમાં આંદોલન ચાલે છે, રિઝલ્ટ શું આવે છે? કાંઈ નહીં. એટલે સરકારને તમારી શું ફરજ હોય? કઈ નહીં, મારો ધોકા મારો 20-25 જણ જેલમાં મોકલે, છૂટી નામે હમબમ ખબરો છો ને વોટ આપણા. આ છે ને પ્રશ્ન. આ ગામ નાનું છે તો આ ગામની અંદર ભજીયા વધારે નાખો, બુંદી કાઢ્યા વધારે ખવડાવો, વોટ આપણા. પેલા મારી લો બરાબર ના, પછી વોટ લઈ લેવાના. આમાં વાત સરકારનો કે પોલીસનો નથી, વાત તમારો ને મારો છે. ગધેડા જેવા ચૂંટીને મોકલીએ એટલે માર પડે. અને એટલા માટે હું તો ઘણી જગ્યાએ કહું છું, પોલીસ ની તો અમે ત્રાસ ગયા છે. અને હું તો એટલું જ કહું, સમય આવે ત્યારે સ્ટાફ ઉતારવાનો, બાકી વાતો કરવાની ના. સમયની રાહ જોવાની હોય પહેલા તો જે 90 લોકો જેલમાં છે એના માટે સારા વકીલોની વ્યવસ્થા કરો. એ લોકો તત્કાલીન પેલા જેલમાંથી બહાર છૂટે. જે પ્રેગ્નન્ટ મહિલાઓ છે જે છે એ નીકળી છૂટી ગયા કે જો નથી છૂટી ગયા તો એના માટેની વ્યવસ્થા કરો. એના પરિવારને કોઈ તકલીફ ના થાય, બહેનને કોઈ તકલીફ ના થાય, એની અમારી પેઢીને કોઈ તકલીફ ન થાય. મુદ્દાની વાત કરો, ખાલી આવીને સભા કરે, ફલાણો નેતા આવી જો, ફલાણા નેતા આવી જાય. મીડિયામાં 2-4 શબ્દો બોલી લીધા, ખીલકો આખા ગુજરાતમાં ફરી. ખેડૂતો નેતા ગજબનું કોઈ લો કાંઈ પોતળો, ખેડૂતો નેતા કોઈ નહીં. અને એટલા માટે આપ સૌને આ વાતની અંદર એટલું માટે કહેવા આવ્યા છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારા જેવા લોકોનો ઉપયોગ કરો. ખાલી ઉપયોગ કરો અને ફાયદો તમે લોકો લો, પણ અહીંયા ઊંધું હોય, ઉપયોગ તમારો થઈ જાય, ફાયદો પેલો લઈ જાય, એવું ના કરો. આ જે બનાવ બન્યો છે એ ખૂબ દુઃખની વાત છે. આ અલ્ટ્રાટેક જેવી સિમેન્ટની કંપનીઓ અસંખ્ય એવી પડતર જમીનો ખરાબા પડ્યા છે, ત્યાં આપો ને ખેતીની જમીનો શું કામ આપો છો? એવા સવાલો સાથે આ સરકારને સવાલો કરવા પડશે. દોસ્તો, તમે બધા સામાજિક રીતે, આર્થિક રીતે, રાજનૈતિક રીતે આપણે લોકો પછાત છીએ, એટલા માટે આપણી ઉપર આ લોકો બળ પ્રયોગ કરે છે. અને અત્યારે જે એસપી છે, એસપી એ તો છેલ્લા જ્યારથી એસપી તરીકે આવ્યો બધાને મારવાનો ધંધો કર્યો છે. ખબર નહીં એને, કોઈને માર્યા જ નહીં હોય બિચારા, આપણી ઉપર ઉપયોગ કરે કેવું જ મરાય. એટલે વિનંતી કરું છું આખા ગામને, આજુબાજુના 12 ગામને. અને તમે એટલું વિચારો કે મુખ્ય પ્રશ્ન કયા ગામનો હતો? આપણે બધા તે ગામમાં ગયા, પ્રશ્નનો જવાબ પરિણામ તો આપણે લોકો ભોગવી રહ્યા છીએ. પહેલા જાગૃત કરવા પડશે જે ગામની અંદર આપણે, જે ગામના લોકોને આપણે જાગૃત કરવા પડશે કે ભાઈ આપણા બધાનો પ્રશ્ન છે. આ તો પેલા જેવું થયું કે 5 વીઘા જમીન હોય અને પેલો હાઈ વોલ્ટેજ નો ઓલો થાંભલો તમારા ખેતરમાં નાખે તો તમને એવું થાય કે મારું ખેતરમાં હાઈ વોલ્ટેજનો થાંભલો નાખ્યો, તમે આંદોલન કરવા જાવ, બીજો ખેતરવાળો ન આવે. કેમ કે એને એવું હોય કે એ ભાઈના ખેતરમાં હાઈ વોલ્ટેજનો થાંભલો ગયો, મારા ખેતરમાં કાં ગયો? પણ અઠવાડિયે ભાઈ એના ખેતરમાં આવે પછી બધાને ખબર પડે. કેમ કે કૂતરું કઈ નહીં ત્યાં સુધી ઇન્જેક્શન લેવાની પણ ખબર ના હોય, સૌથી ઇન્જેક્શન કેવા આવે.